હેલો ફ્રેન્ડ્સ, દયા સિક્રેટ કિચનમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ગુજરાતીઓની ફેવરેટ એવી દાળ ઢોકળી। દાળ ઢોકળી એક ટ્રેડિશનલ ગુજરાતી રેસીપી છે। તે ટેસ્ટમાં ખૂબ સરસ લાગે છે, પરંતુ જો તમે દાળ ઢોકળી બનાવતી વખતે અમુક ટિપ્સનું ધ્યાન નહીં રાખો તો તે ચીકણી બની જાય છે અને ટેસ્ટ પણ બગડી જાય છે। એટલે હું અહીંયા જે ટિપ્સ આપું છું તેને ધ્યાનથી ફોલો કરશો તો જેવી ટેસ્ટી દાળ ઢોકળી મેં અહીંયા બનાવી છે તેવી જ તમે પણ બનાવી શકશો। તો ચલો શરૂ કરીએ આજની રેસીપી। પરંતુ એના પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલ દયા સિક્રેટ કિચનને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવી જ અવનવી અને ટેસ્ટી રેસીપી જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો। સાથે સાથે જ બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય। તો ચલો શરૂ કરીએ આજની રેસીપી દાળ ઢોકળી। દાળ ઢોકળી બનાવવા માટે આપણે સૌ પ્રથમ ઢોકળીની રોટલી બનાવવા માટેનો ડો રેડી કરી લઈશું। તેના માટે મેં અહીંયા 2 કપ જેટલો ઘઉંનો રોટલી બનાવવા માટેનો લોટ લીધો છે। હવે તેમાં 1 ટેબલસ્પૂન જેટલા અજમા હાથમાં મસળીને લોટમાં એડ કરી દઈશું। ત્યારબાદ સ્વાદ પ્રમાણે સોલ્ટ ઉમેરી લઈશું। હવે તેમાં 1 ટીસ્પૂન હળદર પાવડર અને 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું। ત્યારબાદ 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર અને 2 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ ઉમેરીશું। અહીંયા મેં બધા ઇન્ગ્રીડિયન્ટ 4 થી 5 લોકોને સફિશિયન્ટ થઈ જાય એટલા લીધા છે। હવે આ બધા ઇન્ગ્રીડિયન્ટને પ્રોપરલી મિક્સ કરી લઈશું। હવે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું। અહીંયા આપણે પાણી એકસાથે ઉમેરવાનું નથી। અહીંયા ડો આપણે સેમી સોફ્ટ રેડી કરવાનો છે, એટલે કે રોટલીના ડો કરતાં થોડોક હાર્ડ અને પરાઠાના લોટ કરતાં થોડોક સોફ્ટ રાખવાનો છે। ડો વધારે સોફ્ટ કે વધારે હાર્ડ નથી રાખવાનો, કારણ કે જો ડો વધારે સોફ્ટ હશે તો ઢોકળી ચોંટી જશે અને ચીકણી બનશે, અને જો વધારે હાર્ડ હશે તો બરાબર ચડશે નહીં અને ઢોકળી કાચી લાગશે। હવે 1 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ ઉમેરીને ડો ફરીથી મસળી લઈશું। તમે જોઈ શકો છો તેમ મેં અહીંયા સેમી સોફ્ટ ડો રેડી કરી લીધો છે। તો હવે આપણે આ ડોને 15 મિનિટ માટે ઢાંકીને સેટલ થવા સાઈડ પર મૂકી દઈશું। મેં અહીંયા 2 કપ તુવેરની દાળને 15 મિનિટ માટે પલાળીને રાખી હતી એ લઈ લઈશું। ત્યારબાદ 1 મોટું સમારેલું ટામેટું, 3 ટેબલસ્પૂન જેટલા કાચા સિંગદાણા અને ગોળ લઈ લઈશું। ત્યારબાદ મેં અહીંયા આંબલીને પલાળીને રાખી હતી, જેમાંથી હું આંબલીનો પલ્પ કાઢી લઈશ। હવે આપણે 1 કુકરમાં પલાળેલી દાળ લઈ લઈશું। ત્યારબાદ તેમાં સિંગદાણા અને સમારેલું ટમેટું ઉમેરી દઈશું। ત્યારબાદ આ બધા ઇન્ગ્રીડિયન્ટ ડૂબે તેટલું પાણી ઉમેરીશું। મેં અહીંયા 3 કપ જેટલું પાણી ઉમેર્યું છે। હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। હવે 1 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીને મિક્સ કરી લઈશું। હવે આપણે 2 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ ઉમેરીને ઢાંકણ બંધ કરી દઈશું। અહીંયા કુકિંગ ઓઇલ ઉમેરવાથી દાળ ઉભરાશે નહીં। હવે આપણે તેને સ્ટવ પર મૂકીને 5 થી 6 વિસલ પડવા દઈશું। અહીંયા મેં દેશી કોરી તુવેર દાળ લીધી છે, એટલે 5 થી 6 વિસલ પાડી છે। જો તમે તેલવાળી અંગુર તુવેર દાળ યુઝ કરી હશે તો 3 થી 4 વિસલમાં જ દાળ ચડી જશે। છ વિસલ પડી ગઈ છે, તો હવે કુકરમાંથી જાતે જ પ્રેશર નીકળી જાય પછી તેમાંથી બફાઈ ગયેલા સિંગદાણા એક બાઉલમાં કાઢી લઈશું। અહીંયા મેં સિંગદાણા ક્રશ ન થઈ જાય એટલે દાળમાંથી કાઢી લીધા છે, કારણ કે આપણે દાળને બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ કરવાની છે। ત્યારબાદ દાળમાં 2 કપ જેટલું પાણી ઉમેરીને હેન્ડ બ્લેન્ડર કે વિસ્કરની મદદથી દાળ સ્મૂથ થાય ત્યાં સુધી બ્લેન્ડ કરી લઈશું।
હવે તેમાં 2 ટેબલસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને થોડાક કડી પત્તા ઉમેરીશું. તેમાં આપણે જે બાફેલા સિંગદાણા કાઢ્યા હતા તેને પાછા ઉમેરીને મિક્સ કરી લઈશું અને દાળને એક મોટી કઢાઈમાં ટ્રાન્સફર કરી લઈશું. પંદર મિનિટ પછી આપણે ડોને ફરીથી મસળી લઈશું અને તેમાંથી મીડિયમ સાઇઝના લુવા બનાવીશું. આ લુવાને લોટમાં ડીપ કરીને ઢોકળી માટેની રોટલી બનાવી લઈશું. અહીંયા રોટલી બહુ પાતળી કે બહુ જાડી નથી રાખવાની. દાળ ઢોકળી બનાવતી વખતે આપણે બધી રોટલી એકસાથે નથી બનાવવાની, પરંતુ આપણે જ્યારે દાળ ઉકળતી હોય ત્યારે સાથે સાથે જ રોટલી બનાવશું. તેને કટ કરીને સ્ક્વેર કે ડાયમંડ શેપમાં ઢોકળી બનાવીશું અને તેને ઉકળતી દાળમાં ઉમેરતા જઈશું. કારણ કે જો તમે બધી ઢોકળી એકસાથે કાપી લેશો તો તે એકબીજા સાથે ચોંટી જશે. એટલે તમારે એક એક કરીને રોટલી વણતા જવાની છે, તેને કાપતા જવાની છે અને પછી ઢોકળીના કટકાને ઉકળતી દાળમાં ઉમેરતી જવાની છે. અહીંયા મેં સ્ક્વેર શેપમાં ઢોકળી કટ કરી લીધી છે, તો હવે તેને એક ડીશમાં છૂટી પાડીને ટ્રાન્સફર કરી લઈશું. તો આવી જ રીતે આપણે એક એક કરીને રોટલી વણતા જઈશું, તેને સ્ક્વેર શેપમાં કટ કરતા જઈશું અને ઉકળતી દાળમાં ઉમેરતા જઈશું. દાળ ઢોકળી બનાવતી વખતે જો તમે આ ટિપ્સનું ધ્યાન રાખશો તો ઢોકળી એકદમ છૂટી છૂટી રહેશે, ચોટશે પણ નહીં અને ખાવામાં પણ ખૂબ સરસ લાગશે. દાળ ઉકળતી હોય ત્યારે જ એમાં ઢોકળી નાખવાની છે અને વચ્ચે ધીમે ધીમે ઢોકળીને ચલાવતા રહેવાની છે. ચોમાસામાં અને શિયાળામાં દાળ ઢોકળી ખાવાની ખૂબ જ મજા આવે છે. જો દાળ વધારે થીક લાગે તો તમે તેમાં જરૂરી કન્સિસ્ટન્સી પ્રમાણે પાણી ઉમેરી શકો છો. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે ગોળ ઉમેરી લઈશું. મેં અહીંયા 4 ટેબલસ્પૂન જેટલો ગોળ ઉમેર્યો છે. ત્યારબાદ તેમાં 3 થી 4 ટેબલસ્પૂન જેટલો આંબલીનો પલ્પ ઉમેરી દઈશું. તમે અહીંયા ગોળ અને આંબલીના પલ્પને બદલે ખાંડ અને લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો. પરંતુ ગોળ અને આંબલીના પલ્પથી દાળ ઢોકળીનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે, તેથી મેં અહીંયા ગોળ અને આંબલીનો પલ્પ યુઝ કર્યો છે. અહીંયા મેં ફરીથી 2 ટેબલસ્પૂન આંબલીનો પલ્પ અને 2 ટેબલસ્પૂન ગોળ ફરીથી ઉમેરી લીધો છે. આ સ્ટેજ પર આપણે દાળ ટેસ્ટ કરી લઈશું અને જરૂર પ્રમાણે મસાલા ઉમેરી લઈશું. સાથે સાથે ફરીથી 1 કપ જેટલું પાણી અને સ્વાદ પ્રમાણે સોલ્ટ ઉમેરીને ફરીથી મિક્સ કરી લીધું છે. અહીંયા આપણે દાળ વધારે થીક ના થઈ જાય એટલે પાણી ઉમેર્યું છે અને તેના લીધે દાળ થોડી ફીકી પડી જાય છે, એટલે પાણી ઉમેર્યા પછી ફરીથી જરૂરી મસાલા સ્વાદ પ્રમાણે ઉમેરવા પડશે. તમે જોઈ શકો છો તેમ દાળ ઢોકળી સરસ રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે દાળ ઢોકળીને તડકો મારી દઈશું. તડકો મારવા માટે મેં અહીંયા 3 ટેબલસ્પૂન જેટલું ઘી તડકા પેનમાં લઈને ગરમ કરી લીધું છે. ઘી ગરમ થયા પછી તેમાં 1 તમાલપત્ર, 2 થી 3 લવિંગ અને 1 થી 2 બાદિયા ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન જીરું અને 1 ટીસ્પૂન રાઈ એડ કરીશું. હવે તેમાં 2 સૂકા મરચાં અને 1 ટીસ્પૂન હિંગ પાવડર એડ કરીશું. ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું. હવે ફાઇનલી 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીને મિક્સ કરી લઈશું. હવે તડકો રેડી થઈ ગયો છે, તો આપણે દાળ ઢોકળીને તડકો મારી લઈશું. ત્યારબાદ દાળ ઢોકળીને પ્રોપરલી મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો તેમ એકદમ છૂટી છૂટી અને સરસ દાળ ઢોકળી બની છે.
હવે તેમાં સમારેલા ધાણા ઉમેરીને ફરીથી મિક્સ કરી લઈશું। તમે જોઈ શકો છો તેમાં આપણી સુપર ટેસ્ટી એવી ટ્રેડિશનલ દાળ ઢોકળી રેડી થઈ ગઈ છે। તો હવે આપણે તેને એક સર્વિંગ બાઉલમાં લઈ લઈશું। દાળ ઢોકળીમાંથી મસાલાઓની ખૂબ જ સરસ એરોમાં આવી રહી છે। હવે આપણે સર્વિંગ બાઉલને ધાણાથી ગાર્નિશ કરી લઈશું। તમે જોઈ શકો છો તેમ દાળ ઢોકળી ખૂબ જ સરસ છૂટી છૂટી બની છે। જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલ દયાસ સિક્રેટ કિચનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો। થેન્ક યુ ફોર વોચિંગ।